હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ સાઉથ ઇન્ડિયન પોપ્યુલર બ્રેકફાસ્ટ મૈસૂર બોંડા બનાવવાની રેસીપી। આ બ્રેકફાસ્ટ એકદમ ટેસ્ટી લાગે છે અને ઘરમાં અવેલેબલ ઇન્ગ્રીડિયન્ટનો યુઝ કરીને જ બની જાય છે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં હું રિક્વેસ્ટ કરીશ કે જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી રિલેટિવમાં શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે। સબસ્ક્રાઇબ કરવું એ બિલકુલ જ ફ્રી છે। સબસ્ક્રાઇબ કરવા માટે નીચે આપેલો રેડ બટન પ્રેસ કરવો, સાથે બાજુમાં આપેલો બેલ આઇકન પણ પ્રેસ કરી તેમાં ઓલ સિલેક્ટ કરવું, જેથી તમને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે। સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ મૈસૂર બોંડા બનાવવા માટે આપણે એક મોટું બાઉલ લઈશું। બાઉલમાં આપણે અડધો કપ દહીં એડ કરશું। અહીંયા દહીં બહુ ખાટું ના હોવું જોઈએ, 1 કે 2 દિવસ જૂનું દહીં તમે યુઝ કરી શકો છો। દહીંમાં એડ કર્યા બાદ આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને અડધી ચમચી જીરું એડ કરી મિક્સ કરી લઈશું। મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે 3/4 કપ મેંદો એડ કરીશું। 1 કપ કરતાં થોડો ઓછો મેંદો એટલે 3/4 કપ મેંદો આપણે એડ કરીશું। ત્યારબાદ આપણે તેમાં 1/4 કપ ચોખાનો લોટ એડ કરીશું। ચોખાનો લોટ એડ કરવાથી મૈસૂર બોંદાની લેયર એકદમ ક્રિસ્પી બનશે। મેંદો અને ચોખાના લોટને આપણે વિસ્કરથી મિક્સ કરી લઈશું। મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે થોડું પાણી એડ કરીને બેટર તૈયાર કરીશું। અહીંયા આપણે બેટર થીક રાખવાનું છે। આપણે જેમ ભજીયા બનાવીએ ત્યારે થોડુંક રનિંગ બેટર હોય એ ટાઈપનું બેટર તૈયાર નથી કરવાનું, તો પાણી થોડું ધ્યાન રાખીને એડ કરીશું। પાણી એડ કરી આપણે વિસ્કરથી એકદમ સરસ રીતે ફેટી લઈશું। અહીંયા મેં 1/4 કપની ઉપર 1 થી 2 ચમચી ટેબલ સ્પૂન પાણી એડ કર્યું છે। ત્યારબાદ આપણે વિસ્કરથી આ રીતે કન્ટિન્યુઅસ 3 થી 4 મિનિટ આપણે ફેટવાનું છે। આ રીતે ફેટીશું એટલે અંદર હવાના કણો ભરાશે અને આપણા મૈસૂર બોંડા અંદરથી એકદમ સોફ્ટ અને સ્પોન્જી બનીને તૈયાર થશે, એટલે આ પ્રોસેસ એકદમ જરૂરી છે। આપણે વિસ્કરથી 3 થી 4 મિનિટ ફેટી લીધું છે। હવે આપણે એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે। જનરલી મૈસૂર બોંડાના બેટરને 4 થી 5 કલાક સુધી રેસ્ટ આપવામાં આવે છે, પણ આપણે અહીંયા રેસ્ટ નથી આપવાના, આપણે ખાલી 15 થી 20 મિનિટ માટે રેસ્ટ કરવા મૂકશું। તો બેટરને જલ્દી ફર્મેન્ટ થાય અને એકદમ સરસ બનીને તૈયાર થાય એના માટે હાથથી આપણે આ રીતે એકવાર ફેટી લઈશું। તો 2 મિનિટ આપણે હાથથી ફેટી લીધા બાદ બેટરમાં આપણે મસાલા એડ કરીશું। અહીંયા આપણે 2 લીલું મરચું ઝીણું સમારેલું એડ કરીશું। મીઠા લીમડાના પાનને કટ કરી લીધા છે એ એડ કરીશું। ત્યારબાદ તેમાં ઝીણું સમારેલું આદું એડ કરીશું અને 2 મોટી ચમચી ધાણા ભાજી એડ કરીશું। ત્યારબાદ આપણે મસાલાને બેટર જોડે મિક્સ કરી લઈશું। મૈસૂર બોંડામાં તમારે ઓનિયન એડ કરવા હોય તો તમે ઝીણા સમારેલા ઓનિયન પણ એડ કરી શકો છો, એનો ટેસ્ટ પણ મૈસૂર બોંડામાં ખૂબ જ સરસ લાગે છે। મૈસૂર બોંડા અલગ અલગ રીતે બનાવે છે, કોઈક એમાં ફૂલ મસાલા એડ કરીને બનાવે છે, કોઈ પ્લેન સિમ્પલ પણ મૈસૂર બોંડા બનાવે છે। હવે આપણે મૈસૂર બોંડામાં 1/4 ટેબલસ્પૂન મીઠો સોડા એટલે કે બેકિંગ સોડા એડ કરીશું। બેકિંગ સોડા આપણે આ સ્ટેજ ઉપર જ એડ કરી બેટરમાં સરસ રીતે મિક્સ કરી લઈશું। આપણે બેટરને આ રીતે અડધી મિનિટ ફેટી લઈશું। બેટર આપણું પરફેક્ટલી તૈયાર થઈ ગયું છે। હવે આપણે બેટરને 20 મિનિટ રેસ્ટ કરવા માટે મૂકી દઈશું। હવે આપણે મૈસૂર બોંડા સાથે સર્વ થતી ચટણી બનાવીશું। તેના માટે આપણે 1 ટેબલસ્પૂન પેનમાં તેલ એડ કરીશું અને પેનને ગરમ કરવા મૂકીશું। ચટણી બનાવવા માટે મેં અહીંયા 2 ચમચી ચણાની દાળ લીધી છે, 1 ઇંચ આદુને કટ કરી લીધું છે, 2 લીલા મરચાં અને કઢી પત્તા લીધા છે, સાથે હું 3 લસણની કળી પણ આગળ એડ કરીશ। હવે આપણે તેલ ગરમ થઈ જાય ત્યારબાદ ચણાની દાળને તેલમાં એડ કરી રોસ્ટ કરી લઈશું।
1 મિનિટ બાદ આપણે 1/4 ટેબલસ્પૂન જીરું એડ કરી દઈશું અને મિક્સ કરશું. દાળ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. તમે જોઈ શકો છો ચણાની દાળનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આપણા મસાલા એડ કરીશું. તેના માટે અહીંયા આપણે લીમડો એડ કરશું, ત્યારબાદ મરચું એડ કરી દઈશું અને સાથે આપણે જે આદુના ટુકડા કટ કર્યા હતા એ પણ આપણે એડ કરી દઈશું અને 3 લસણની કળી એડ કરી સોતે કરી લઈશું. મસાલા સોતે થઈ જાય ત્યારબાદ આપણે 1/3 કપ ડેસિકેટેડ કોકોનટ એડ કરીશું. તમે આની જગ્યાએ સૂકું નારિયેળ હોય તમારી પાસે તમે એ પણ પીસ કરીને એડ કરી શકો છો અને જો લીલું નારિયેળ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. નારિયેળને પણ આપણે રોસ્ટ કરી લઈશું. તમે જોઈ શકો છો એનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઠંડુ થવા માટે પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. મિક્સર ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે મિક્સર જારમાં એડ કરી એને પેસ્ટ બનાવી લઈશું. પણ તેના પહેલાં આપણે એમાં લીંબુનો રસ એડ કરીશું. તમારે એડ કરવો હોય તો કરી શકો છો, અધરવાઇઝ તમે સ્કીપ પણ કરી શકો છો. પણ લીંબુનો ટેસ્ટ ચટણીમાં ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા ચટણી આપણી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. હવે આપણે એને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. બાઉલમાં ટ્રાન્સફર થઈ જાય ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે ચટણી ઉપર વઘાર એડ કરીશું. અહીંયા મેં 1 ટેબલસ્પૂન તેલમાં રાઈ અને લીમડાના મરચાં એડ કરી વઘાર તૈયાર કરી લીધો છે. એ વઘાર આપણે ચટણી ઉપર એડ કરી દઈશું. તો ચટણી આપણી તૈયાર છે. હવે મૈસૂર બોંડાના બેટરને ચેક કરી લઈએ. બેટરમાં હવે આપણે 1 થી 2 ચમચી ગરમ તેલ એડ કરીશું અને બેટરને આપણે ફેટી લઈશું. ગરમ તેલ એડ કરવાથી મૈસૂર બોંડા અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી બને છે. બેટર આપણું ફેટાઈ ગયું છે. હવે આપણે મૈસૂર બોંડાને ફ્રાય કરી લઈશું. તેના માટે મેં ગેસ ઉપર પેનમાં તેલ ઓલરેડી ગરમ કરવા મૂકી દીધું હતું. આપણે ચેક કરી લઈએ. થોડું બેટર તેલમાં એડ કરીશું. તમે જોઈ શકો છો બેટર ઇઝીલી ઉપર આવી જાય છે. એનો મતલબ કે તેલ આપણું પરફેક્ટલી થઈ ગયું છે. હવે આપણે બેટર લઈ જેમ આપણે મેથીના ભજીયા બનાવીએ છીએ એ જ રીતે આપણે તેલમાં એડ કરી દઈશું. 1 બાય 1 બોંડાને આપણે તેલમાં એડ કરતા જઈશું. તમે જોઈ શકો છો જે રીતે હું બોંડા તેલમાં એડ કરું છું એ જ રીતે ઓટોમેટિકલી ફ્લફી થઈને ઉપર ફ્લોટ કરવા લાગે છે. એનો મતલબ કે આપણા બોંડા એકદમ સરસ સોફ્ટ બન્યા છે. જેટલા તેલમાં આવે આપણે એટલા જ એડ કરીશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું. 1 મિનિટ બાદ આપણે બોંડાની સાઈડને ચેન્જ કરી લઈશું. તમે જોઈ શકો છો એક બાજુથી ખૂબ જ સરસ કલર આવી ગયો છે. આપણે બીજી બાજુ પણ આ જ રીતે બોંડાને ફ્રાય કરી લઈશું. એક થી 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણા બોંડા ખૂબ જ સરસ ક્રિસ્પી ગોલ્ડન ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે બોંડાને કાઢી લઈશું. જારામાં કાઢીશું એટલે એક્સ્ટ્રા ઓઇલ બધું જ નીકળી જશે. એ જ રીતે હું બીજી બેચ પણ ફ્રાય કરીને તૈયાર કરી લઈશ. તો આપણા બીજી બેચના બોંડા પણ ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર આવ્યો છે. તો ગરમા ગરમ બોંડાને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. હું તમને તોડીને પણ બતાવી દઉં. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને ફ્લફી બોંડા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ તમારા કિચનમાં એકવાર આ રીતે મૈસૂર બોંડા જરૂરથી બનાવજો. બધાને ખૂબ જ પસંદ આવશે. જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવમાં શેર કરજો. અને મારી ચેનલ ઉપર નવા હો, હજુ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલો રેડ બટન પ્રેસ કરી સાથે બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા આવા જ નવા વિડીયોની નોટિફિકેશન
મળતી રહેશે. તો ચલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.